वार्षिक रमतोत्सव 2022 ना रोज सूरतनी शांति एशियाटिक स्कूल खाते उत्साहपूर्वक आयोजन करायुं हतुं। आ प्रसंगे मुख्य मेहमान तरीके वीरनर्मद साउथ गुजरात युनिवर्सिटी ना युवा कल्याण अने शारीरिक शिक्षण ना नियामक पोल डेविड ने आमंत्रित करवामां आव्या हता। रमतोत्सव सवारे 9:30 वागे शुरू थई हती। प्रथम मुख्य मेहमान ना परिचय अने सन्मान साथे कार्यक्रम नी शुरुआत थई हती। તેમણે પ્રેરક વક્તવ્ય આપ્યું, જેમાં તેમણે દરેકને રમત ગમતમાં જોડાવા માટે પ્રોત્સાહિત કર્યા। આમ કરવાના અસંખ્ય ફાયદાઓની ચર્ચા કરી હતી। મુખ્ય મહેમાન દ્વારા શાળાના રમત ગમતનો ધ્વજ લહેરાવવામાં આવ્યો હતો। ત્યારબાદ દરેક હાઉસના વિદ્યાર્થીઓએ કૂચ કરી હતી। શાળાના સ્પોર્ટ્સ કેપ્ટન દ્વારા શપથ લેવડાવ્યા બાદ મુખ્ય અતિથિએ મશાલ પ્રગટાવી રમતોત્સવને ખુલ્લો મૂક્યો હતો। આ દિવસોમાં શાળા રમતગમત વિભાગ વિવિધ પ્રકારની રમતગમત પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું, જેમાં પ્રી પ્રાઇમરીથી ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓએ તેમની રૂચિ અનુસાર ભાગ લીધો હતો। જી સર, આપનું નામ? મારા નામ પોલ ડેવિડ, ડાયરેક્ટર ઓફ યુથ વેલફેર એન્ડ ફિઝિકલ એજ્યુકેશન ઇન સાઉથ ગુજરાત, વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત। આજ શાંતિ એસ્થેટિક સ્કૂલ કા એન્યુઅલ સ્પોર્ટ્સ ડે હૈ, તો ઇસમેં ભરપૂર સ્ટુડન્ટ્સ, પેરેન્ટ્સ ઓર મેનેજમેન્ટ્સ મેમ્બર્સ સબ ફુલ સપોર્ટ સે ઓર્ગેનાઇઝ ખેલ રહે બચ્ચે મેં પૂરા ત્યાં એથ્લેટિક જે ઇવેન્ટ્સ ચાલ રહ્યા હૈ, જો 100 મીટર હૈ, શાર્ટ પુટ્સ હૈ, લોંગ ડિસ્ટન્સ રનિંગ હૈ, તો સબ સિસ્ટમેટિક કરા રહે, તો ઇસકે વજહ હૈ મેં એ ટીચર્સ કો, એ ટ્રસ્ટી મેમ્બર કો મેં દિલ સે આભાર ઇસલિયે માનતા હું। મેં રહા યુનિવર્સિટી ડાયરેક્ટર, એ સ્કૂલ લેવલ મેં ઇનકે બેઝ જો બના રહે એ લોગ, જે સ્કૂલ મેં ગ્રાઉન્ડ હૈ, મેં જહાં તક મેં સમજતા હું, વો સ્કૂલ કા બચ્ચે કા હેલ્થ બિલકુલ બરાબર રહેગા। રેગ્યુલર પ્રેક્ટિસ કરને સે ઉનકા જો મસલ્સ ડેવલપમેન્ટ કરના હૈ, જો કોન્સન્ટ્રેશન ડેવલપ કરના હૈ, ઓલરાઉન્ડ ડેવલપમેન્ટ હોતા હૈ, ગ્રાઉન્ડ સે હોતા હૈ। તો આજકલ કે બચ્ચે મેં અભી મોબાઈલ કા હમારા ટ્રેન્ડ જ્યાદા હૈ, જો ગ્રાઉન્ડ પે રહેતા હૈ બચ્ચે, વો મોબાઈલ સે દૂર રહેતા હૈ, ઓર અપને હેલ્થ કોન્સન્ટ્રેટ જ્યાદા કરેગા, જો હેલ્થ કોન્સન્ટ્રેટ જ્યાદા કરેગા, ઓલ ઇન્ડિયા મતલબ જૈસે સ્ટેટ હૈ, નેશનલ હૈ, ઇન્ટરનેશનલ કે લીએ બચ્ચે જો તૈયાર હોને કા યે બેસ હૈ। મેં યે ટ્રસ્ટી કો મેં દિલ સે આભાર ઇસલિયે માનતા હું, ઇનકે પાસ જો કોલેજ સ્કૂલ તો હૈ, ઉસકા સાથ મેં ગ્રાઉન્ડ હૈ, એક ગ્રાઉન્ડ નહીં, જીસ આજકલ સ્કૂલ જ્યાદા સે જ્યાદા સ્કૂલ હૈ બિના ગ્રાઉન્ડ કે હૈ, તો બિના ગ્રાઉન્ડ કે સ્કૂલ મેં હમ કોન્સન્ટ્રેટ નહીં કર સકતે બચ્ચે કો, જ્યાં ગ્રાઉન્ડ રહેગા બચ્ચે ગ્રાઉન્ડ મેં જાયેગા, ખેલતે રહેગા, તો ઉનકે પૂરા લાઈફ મેં ઉનકા જો ચાઇલ્ડહુડ હૈ ઉસકો મેઇન ડેવલપમેન્ટ હોતા હૈ, સ્કૂલ સે ફીડિંગ હોતા હૈ, જે સ્કૂલ મેં સ્પોર્ટ્સ કા કોન્સન્ટ્રેશન જ્યાદા રહેગા, વો જરૂર ઉનકે આગે બચ્ચે કા સ્ટડીઝ મેં ભી વો આગે હી રહેગા। તો ઓલિમ્પિયન્સ હૈ, જીતને ભી ઓલિમ્પિયન્સ હૈ, વો સબ ડોક્ટર ઇન્જિનિયર્સ હૈ, વો સ્પોર્ટ્સમેન્સ હૈ, તો ઇસલિયે જે સ્કૂલ સ્પોર્ટ્સ મેં ધ્યાન દેતે વો જરૂર આગે બઢેગા। મેં ટ્રસ્ટી સર ગીતા મેડમ સે મેં દિલ સે આભાર ઇસલિયે માનતા હું, આપ અપને બચ્ચે કો જે જ્યાં ટીચર્સ કો અપોઇન્ટ કિયા હમારે યુનિવર્સિટી કે બેસ્ટ પ્લેયર્સ હૈ, મેં ઇસકે લીએ ઉનકો ભી આભાર માનતા હું, એ સ્કૂલ જરૂર અચ્છે ઇન્ટરનેશનલ નેશનલ પ્લેયર કો તૈયાર કરેગા, મેં આશા કરતા હું। ધન્યવાદ। મેં ભૂપેન્દ્ર માલવિયા, ડાયરેક્ટર શાંતિ એશિયાટિક સ્કૂલ। સબસે પહેલે આપ સભી લોકો કો અપની તરફ સે બહોત બહોત ધન્યવાદ દેના ચાહુંગા કે આપને હમારે સ્કૂલ કે એક બહોત મહત્વપૂર્ણ દિન જિસકા બચ્ચે બહોત ઇંતજાર કરતે હૈ, એન્યુઅલ સ્પોર્ટ્સ મીટ, ઇસ સમય સમય નિકાલ કે આપ યહાં આયે હૈ। મેં કુછ બાતે ઇસ સ્કૂલ કે બારે મેં બતાઉંગા કે યહાં પઢને વાલે સભી બચ્ચે બહોત ભાગ્યશાલી હૈ, વો ઇસલિયે ભાગ્યશાલી હૈ કે સ્કૂલ મેં બડે બડે ગ્રાઉન્ડ્સ હૈ, આઈ એમ યુઝિંગ ધ વર્ડ ગ્રાઉન્ડ્સ, યહાં ફૂટબોલ ગ્રાઉન્ડ હૈ, ક્રિકેટ ગ્રાઉન્ડ હૈ, બાસ્કેટબોલ ગ્રાઉન્ડ, ક્લોઝ ગ્રાઉન્ડ હૈ, ટેનિસ હૈ, તો ઇસ સ્કૂલ મેં બચ્ચો કો સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ મેં બઢને કે લીએ એક પૂરા પ્લેટફોર્મ હૈ, ઓર હમને ટાઈમ ટેબલ મેં ભી કુછ ઇસ તરહ સે વ્યવસ્થા કી હૈ કે દો પીરિયડ્સ એક સાથ દિએ હૈ, જિસસે બચ્ચે કરીબ 70 મિનિટ આકે ટીમ બનાકર ગેમ્સ પીરિયડ મેં ખેલતે હૈ, ઓર ટીમ હી નહીં, મેં કહેના ચાહુંગા કે પોઝિશન તક ફિક્સ હૈ
कि कौन फुटबॉल टीम का कैप्टन है, गोलकीपर कौन है, कौन राइट इन है, कौन राइट आउट है, सेंटर फॉरवर्ड है। तो इस तरह से हम ड्यूरिंग द एकेडमिक ईयर भी बच्चों को ट्रेनिंग देनी शुरू की है और निश्चित रूप से यहाँ पढ़ने वाले बच्चों का भविष्य एकेडमिक एक्सेलेंस तो है ही पर स्पोर्ट्स में भी वो बहुत कुछ करेंगे, ऐसी मेरी आशा है। एक बार पुनः आज के दिन मेरे बच्चों को बहुत बहुत सारी शुभकामनाएं हैं और सभी मीडिया कर्मी को भी जिनने इस स्पोर्ट्स मीट को कवर किया, धन्यवाद। વધુમાં શાળાએ વાલીઓ માટે પણ વિવિધ રમતગમતના કાર્યક્રમનું આયોજન કર્યું હતું। તમામ રમતો પૂરી થયા બાદ ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય સ્થાન મેળવનાર તમામ વિદ્યાર્થી વાલીઓને મેડલ અને પ્રમાણપત્રોથી સન્માનિત કરાયા હતા। બ્યુરો રિપોર્ટ, એસ9 ન્યૂઝ, સુરત।